અમદાવાદથી દિલ્હી પહોંચેલું 900 ગ્રામનું ડ્રગ્સ જપ્ત. એનસીબીએ ફાઇન ક્વોલિટીનું 82.53 કિલો કોકેન સાથે બે ડ્રગ્સ માફિયાની કરી ધરપકડ. ગૃહમંત્રી અમિત શાહે એનસીબીને આપ્યા અભિનંદન. અમદાવાદમાં માયકાના વિદ્યાર્થીની હત્યા કરનારા પોલીસ કોન્સ્ટેબલને 10 દિવસના રિમાન્ડ પર ધકેલાયો. સરખેજ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાએ પ્રિયાંશુ જૈન નામના વિદ્યાર્થીની કરી છે હત્યા. સેવાની જ્યોત્સમાં આસ્થાના કેન્દ્ર સંતરામ મંદિરમાં કરાઈ દેવ દિવાળીની ઉજવણી. મંદિરના શિખરથી લઈને પરિસરમાં 1,11,101 દીવડા પ્રજ્વલિત કરાતા ઝગમગી ઉઠ્યું સંતરામ મંદિર. ગુરુનાનક જયંતિ નિમિત્તે અમદાવાદના ગુરુદ્વારામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી ખાસ હાજરી. ગુરુદ્વારામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શીશ ઝુકાવીને લોકોના સારા સ્વાસ્થ્યની કરી કામના. આજે વિધિવત રીતે પૂર્ણ થશે ગિરનારની પવિત્ર લીલી પરિક્રમા. ગરવાગઢ ગિરનાર ફરતે 36 કિલોમીટરની પગપાળા પરિક્રમા કરીને લાખો ભક્તોએ બાંધ્યું પુણ્યનું ભાથું. પતંજલિ ગાય કા ઘી.